હલો, કુકિંગ ક્રેઝી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું કાઠિયાવાડી ઘરોમાં બનતા ભરેલા મરચાની રેસીપી। જો તમને રેસીપી પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અને વિડીયોને છેલ્લે સુધી જોવાનું પણ ન ચૂકતા। ચલો હવે રેસીપી સ્ટાર્ટ કરીએ। મરચાનું સ્ટફિંગ બનાવવા માટે મેં અહીં એક પેન લીધું છે। હવે ગેસની ફ્લેમ ચાલુ કરી 1 ટેબલસ્પૂન જેટલું તેલ નાખીશું। ત્યારબાદ મેં અહીં અડધો કપ જેટલો બેસન લીધો છે। આ બેસનને હવે આપણે લો ફ્લેમ પર શેકવાનો છે। આ લોટને થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકવાનો છે। તો મને આ લોટને શેકતા 5 થી 7 મિનિટ લાગી છે અને તમે જોઈ શકો છો એમ કલર ચેન્જ થઈ ગયો છે। તો ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને હવે આને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેવાનો છે। સૂકા મસાલા એડ કરતાં પહેલાં આપણે આ લોટને રૂમ ટેમ્પરેચર પર ઠંડો કરી લેવાનો છે। લોટ ઠંડો થઈ ગયો છે તો હવે ઉમેરીએ 1/4 કપ જેટલી કોથમીર, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, મીઠું સ્વાદ પ્રમાણે, 1/2 ટીસ્પૂન જેટલી હળદર, 1/2 ટીસ્પૂન જેટલો મેથીનો પાવડર। આ મેથી છે શેકીને મેં મિક્સરમાં દળી લીધી છે। ત્યારબાદ 1/2 ટેબલસ્પૂન જેટલી ખાંડ, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, 1 ટેબલસ્પૂન જેટલો લીંબુનો રસ અને 1 ટેબલસ્પૂન જેટલું તેલ। હવે આ બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે। મરચાંનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે। હવે આપણે આ સ્ટફિંગને સાઈડમાં રાખી અને મરચાં જોઈ લઈએ। તો મેં અહીં 4 થી 5 મોળા મરચાં લીધા છે જેને સાફ કરીને કોરા કરી લીધા છે। હવે આ મરચાંને આપણે વચ્ચેથી આવી રીતે કટ લગાવવાનો છે અને ત્યારબાદ જે આપણે સ્ટફિંગ તૈયાર કર્યું છે એ આ મરચાંમાં ભરી દેવાનું છે। તો હવે બધા મરચાં ભરાઈને તૈયાર થઈ ગયા છે અને જે આપણી પાસે સ્ટફિંગ બચ્યું છે એનો આપણે ઉપયોગ વઘારમાં ઉપરથી કરવાના છીએ। તો હવે આ મરચાંને આપણે બાફી લેશું। તો મેં અહીં પહેલેથી જ એક તપેલીમાં પાણી ગરમ કરવા મૂક્યું હતું અને આવું એક કાણાવાળું વાસણ લઈ અને બધા જ મરચાં છે આવી રીતે ગોઠવી દેવાના છે અને હવે ઉપરથી ડીશ ઢાંકી અને 15 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર આ મરચાંને બાફવાના છે। તો હવે 15 મિનિટ થઈ ગઈ છે તો આપણા મરચાં સરસ રીતે બફાઈને તૈયાર થઈ ગયા છે। હું તમને છરીની મદદથી દેખાડી દઉં તો આ મરચાં આપણા પરફેક્ટલી બફાઈ ગયા છે। હવે આપણે આનો કરીશું વઘાર। વઘાર માટે ગેસ ચાલુ કરી એક પેનમાં 1 ટેબલસ્પૂન જેટલું તેલ લેશું। તેલ થોડું ગરમ થાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી રાઈ ફૂટે એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને 1/4 ટીસ્પૂન જેટલી દળેલી મેથી। હવે ઉમેરીશું બાફેલા મરચાં અને બચેલું સ્ટફિંગ। આ બચેલું સ્ટફિંગ મરચાંને ઉપરથી પણ કોટ કરી દેશે। તો અહીં અડધી મિનિટ છે ગેસ પર રાખી અને આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। તો આપણા ભરેલા મરચાં છે તૈયાર થઈ ગયા છે। હવે આપણે એને સર્વ કરીશું। કાઠિયાવાડી ડિશિસમાં સંભારા તરીકે સર્વ થતા આ ભરેલા મરચાં તમને કેવા લાગ્યા એનો અભિપ્રાય મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો તમને રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।